ધવલા ગાંડાની રીવાયું યાદ કરજે માના ધવલાઈ વીતેલી ક્ષણોઈ તારા વીતેલા દુઃખમાં તારું આ પહે ઊભું રેવા વાળું કોણ હતું જગતમાં છે મારા ધવલાની માથે એક દી વેળા પડી ગયો સમય કેવો વેળા કેવી કીધું ના દુનિયાની મારી પાસે સમય આપણો હોય તો દુનિયા આપણી છે સમય આપણો હોય તો દુનિયા આપણી છે અને આ ધરતીની માથે સમય આપણો ન હોય ને તો મારા ધવલા આપણા છે ને ઈ આપણા નથી હો એક દી રાત મહેનત મજૂરી કરી મારા ધવલાને એક દી એક ટકનું જમવાનું મળતું એવી ગરીબાઈ જગતમાં છે મારા ધવલાઈ ગરીબાઈ નો દાડો હતો એ દુનિયા દાદ કરતી હતી દિવસો યાદ કરને ગરીબાઈ નો દાડો હતો દુનિયા દાદ કાઢતી હતી મારા ધવલાઈ દિવસો યાદ કરું તો કહેતી હતી આંખમાં આહુડા પડતા હતા આ ધરતીની માથે તારા આહુડા લૂસવા કોણ કોણ તેથી મારી આંખમાં આહુડા પડતા હતા ને દુનિયા ઊભી ઊભી મારા મામા દાંત કાઢતી હતી એનું દખ નહીં પણ મારા કાળ જાય જોઈ કપાળા હામાં ઉભા ઉભા મારા પોતાના દાંત કાઢવા જગત માથે દુઃખના વાદળા ઈ હતા હો ધરતીની માથે મારો ધવલો રાત ને દી જોયું નહીં ટાઢ તડકો જોયો નહીં ગરીબાઈ કેવી 5 રૂપિયા દઈને એ રાત ને દી મહેનત મજૂરી કરી મારા ધવલાએ મારા ધવલાની માથે એક દી દુઃખના વાદળા ઘેરાણા મન મારા ખીજડે મન મામાને એ આહુડું દેખાણું નહીં કારણ એના બાપની ભક્તિ પડી મારા ધવલાની માથે લેણું થઈ ગયું ક્યાં જાવું કોને કરું મારા દુઃખની વાતું મારું આજ ગજમાં કોઈ નહીં હું એકલો આજ મારા હોય તો મારી પાસે ઉભા રે આજ મારા રહ્યા નથી ધવલા મુદાશણીઓ એ તારા બાપની કમાઈ મારી આગળ જ મહાપડી છે અને મારા ધવલા તારા બાપે દુનિયાની માલપા કાઈ નહીં એની વસ્તીનું સુખ શાંતિ માંગી છે મારા ધવલા આજે તારા બાપનું આહુડું કદાચ
ઉજડે પડે અને મધરી રાતનો સમય ભાગે અને મારા ધવલાની તો ખંભરું લેવા નો જાવ ને તો કમટિયાના ઝાડવા મારા કાંઈક હુકાઈ જાય કાંઈક હુકાઈ જાય આજ 5 રૂપિયા લઈને દાડિયું કરી તેરે એક ટકનું મારા ધવલાને જમવાનું મળતું એ 5 રૂપિયા દુકાનની માલપા દાડિયું કરી છે દુકાન વાળો 5 રૂપિયા આપે પછી એક ટકનું ખાવાનું મળતું એવી તો ગરીબ આઈ ક્યાં જાય ઘડીક કે સુરત જાય ઘડીક કે રાજકોટ જાય પણ મામા આ દુનિયાની માલપા મારે ક્યાંય જાવું નથી પણ મારું પેટ મને લઈ જાય છે આજ મામા તારી દયાથી મેં આ જગતમાં ખોટું કોઈનું કર્યું નથી ખોટા માર્ગે હાલ્યો નથી એ દુનિયામાં મામા ખોટું પગલું નથી ભર્યું ખોટા માર્ગે નથી આલ્યા આ ધરતીની માથે ઈ ધોલાની માહે ઈ વખતે સમય હતો ખિસ્સાની માલમાં રૂપિયા નહોતા ને કોઈ એને નાના બાળકોને જમાડવાનો બહુ આનંદ હતો પોતે જમતો પોતાના એક દી નાના એક દી પहुડાને માડી જમતો કારણ કે હું ઘણી વાર બોલું છું ધવલાએ દુખઈ જોયું છે મજા બોલું છું ખૂબ આનંદ છે મને એટલો આનંદ છે એટલે તમને આનંદ થવાનો એવો પાકો છે આવો મારો દ્વારકાનો ઠાકર કે છે હાર્દિક પારસ એ સેવકો બીબી થોડો હું તમારો છું ગઢવી ફકીર આનંદ કરજો નથી બીવાનું મજા કરો પૂરું મારો દ્વારકાનો ઠાકર કરશે પરસ આ રાજા કરણ ની વેળાએ મારા પ્રસંગમાં બોલું છું અને બોલીને બીજું બોલું હું ધવલા ગાંડાનો મામો ને એ માણા અત્યારે રાજા કરણ ની વેળાએ આ ભાણો પ્યાલો પીવું એલા જેવા ઓરતા લઈને આ માંડવામાં આ મંદિરના પટ્ટાગ્રહમાં આવ્યા છે હે દેવ મામા મારો દ્વારકાનો ઠાકર મારો દીવાનો રામ પૂરા કરશે ખૂબ આનંદ છે મને એ હવાનમાં એવું કીધું તું જગત જોઈશે દેવના થઈ રહીજો
એક હોય અને મને શું ધણી જાયરો હોય છે. હે દેવ, જય હોય હું જાનનો જાનયો તો છું, હું આનો કાંધ્યો છું. જય હોય હે સેવકો, આ પાવલું પાણી પાયું હોય છે, આ તડકો બેઠો હોય છે ને, જિંદગીમાં દુઃખ બેઠવા નહીં દેવું. આવું હું ધવલા ગાંડાનો મામો રામની સાક્ષી કહું છું. એક 11-13 જાય જોઈશે, એમાં 15-17 જાય જોઈશે, એમાં એક 9-11 જાય જોઈશે. દેવ મારા જે તમારી પાસે ને એ કોઈ પાસે નથી. તમારી પાસે જે તમારી પાસે છે ને એ કોઈ પાસે નથી. ધડો બોલવું થાય, બોલવો જોઈએ. ખૂબ ખમા થઈ છે ભાઈ. દેવ તમારો ગાયેલો નહીં જાય, મારો ધૂણેલો નહીં જાય. જગત ને એવો તો હું થાય છે, હું નહીં થાય. પણ દેવ તમને ભુવાને ખબર હતી શું થવાનું છે. હાર્દિક 6 તારીખે ખૂબ ખમા, 5 જ બનાવજો. ખૂબ ખમા થઈ છે મહારાજ. ખૂબ આનંદ છે મને. હું આહુડાનો દેવ છું. હું ગરીબનો દેવ છું. અંદર આંતરથી ખૂબ ખમા કહું છું દેવ. મારો દીવાનો રામ હોય હોય ખમા કે છે. મારે ખોડિયાર ખૂબ ખમા કે છે. મારો ભગવાન મારો રામ ખૂબ ખમા કે છે. એ સેવકો, તમારો ભક્ત છું, તમારો હૃદય રાતનો હોકારો છું. જગતમાં મારાના ના થશો, ઓશિયારા ન થવા દઉં. હું ધોબલા ગાંડાનો મામો રાજા કરણની મેળવણી કરું છું. એ સેવકો, દૂધ બાજે દીકરે કુદી ખોટ પડવા દઉં તો હું ધોબલા ગાંડાનો મામો નહીં. સેવકો, તમે મને કીધું હોય છે, અમુકે નહીં કીધું હોય. પણ મારું સમય, મારું સોગડિયું હવે બની ગયું છે. સેવકો, જેટલા જેટલા ઓળતા બાકી છે ને, મારો ભગવાન હાથ દુરુબાર નહીં જવા દે. આવું મારા ભગવાનનું વેમ છે. હાથ બનાવજો. તો જગે વિચાર્યું નહોતું, ભુવાએ વિચાર્યું નહોતું. હાર્દિક ક્યાં હોનાની પાઘડી પહેરાવશે. હાર્દિક દેવ મને ભાવથી